આજ નવા ગોળાનું ઓપનિંગ છે. હા ગોળ લેવો ગોળ ઈ તમે સિંહ પૂછું હાલો ફ્રેન્ડ, જો વાગ્યા છે રાતના 11. આ બાઈને પણ 11 વાગે રાતના હક નંબરે મૂળ ઠેકાણે ન હોય એટલે કામ ઉપર કામ પોતે તો ન જપ ખાઈને બેહે, બીજાને ન બેહવા દે. આમું જવો કંઈક બોલો રિહાણા કર્યું એ કામ સવારે આ કામ કરવું હતું અત્યારે કરવું હતું તો અત્યારે એમ હતું એમ શું કે લાવો ને અત્યારે સવારે વહેલા મોડું થાય ઉભા જઈને સવારે કંઈક નવીન કામ કરવું તો કરવા થાય એટલે તારા બેન હાલો નીચે ઉતરો ને બેન હાલો બેનલ ભરાઈ ગયું લાવો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. તો હસતા રહેવાનું, મોજમાં રહેવાનું ને આવી જ રીતના મોઢા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો શરૂઆત કરીએ આપણે પહેલાં માતાજીના દીવાબત્તી અને કાનાની પૂજાથી. તો હાલો પહેલાં દીવાબત્તી કરી લઉં, પૂજા કરી લઉં, પછી ધારાને પણ ઉઠાડું અને પછી આપણા રૂટીનના જે કામ છે ને એની બધાની શરૂઆત કરીએ. અડધું વાસી કામ થઈ ગયું છે ને અડધું બાકી છે. તો હાલો તમે આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો હું મળીશ થોડીક વાર રહીને. તો હાલો પહેલાં કાનાની પૂજા કરી લો પછી મળીએ. હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા ગોળાનું મુહૂર્ત આવી ગયું એમને. આજ શુક્રવાર છે તો આજ માંગી દઉં ને કાલ ગુરુવાર એટલે પછી રિબિન, આની રિબિન કોણ કાપશે? રિપીટ ને હવે જોઈએ ગોરાને પૂછી લો. હવે મારી અંજુને તો સપનામાં આવે મેળામાં 200 રૂપિયામાં આ ગોળા મળતા હતા. આ કેટલામાં લીધો? 250 ના 50 રૂપિયા વધારે ગયા. કાંઈ એમ મને સંભળાવે એક કાંઈ. રૂપિયો અમે બચત કરીને ઓલું કરતા હોય તો થાય જ ને. વાત કરો તો કેવા સરસ ન્યાય પેટર્નમાં હતા. અવાજ ગોરા હતા હો. તુળસી બાપા મંદિરે મસ્ત 200 ના. તો સાહેબ કે ઉપાડવા કેમ નહીં, ઉપાડવા અમારે જ પડે, તમારે નહીં. સમજાણું? હોય ન જાય. એ મેળો કરવા ગયા હતા, ગોળા લેવા ગયા હતા. ગોરા લેવા ગયા હતા. ત્યાં મેળામાં તો મળતી હોય વસ્તુ લઈ લેવાય, પછી ન મળે કઈ. આ પિત્તળનું ગેડું ઉટકવું જોઈએ જો એ ઓલું થઈ ગયું. હાલો ફ્રેન્ડ, એમાં પેલો ગ્લાસ જે માંડે એ ઓપનિંગ કરશે. હા હાલો પછી મહિલા. જો અમે છે ને ગોરામાં ત્રાંબાની લોટી રાખીએ કે ને કે ત્રાંબાનું કળસામાં પાણી ભરીને પીવું જોઈએ. અમે કાયમી માટે રાખીએ. જો એકદમ આ લાલ થઈ ગઈ આ ગઈ લોટી ગોરામાં. હવે જોઈએ કેવું ઠંડુ પાણી થાય. આ અમારા જૂના ગોરામાં તો બહુ મસ્ત ઠંડુ પાણી થતું કા થોડો કલર જ ઓલો થઈ ગયો. અને ચા અહીંયા બનવા મૂકી દીધી છે તો એક કાકરે બે પક્ષી મરે એટલે એક આરે બે 3 કામ કરવાનું. તો પક્ષી બહુ મારો મારવાની તો વાત બહુ કરી. હલો તો ધારાને તો ઉઠાડું. ધારા તો જો એટલે એમાં લાઈટ ચાલુ છે.
આ કેમ ફૂટી આ ઉલકી પાછી આ તો ઉઠી ગઈ લાગે એકવાર જય શ્રી કૃષ્ણ આ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલો હાલ તો ઉભા થઈ જાઓ ગોરમેન્ટ નું બોલો હાલ તો આવતી તો ઘરે તૈયાર જ હોય ઓય બાપા ગોળ લેવો ગોળ માથામાં લાગશે 5 રૂપિયાનો કિલો ગોળ ગોળ લેવો તમારે ગોળ લેવો સાહેબ મફતય નહીં 5 રૂપિયાનો કિલો મફતય નહીં એ વાલે કઈ 5 રૂપિયાનો નહીં, કિલો નહીં. ગોળ છે આવો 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 ગોળ નો લેવાય તો ધારે ના પડે હાલો આપણે બીજું ઘર ગોતીએ ગોળ લેવો ગોળ ગીતા મૈસીને પૂછું હે હાલો હાલો ગીતાબેન ને પૂછી આવી જઈ તો આ પંખો બંધ કરજો એ ગીતાબેન ગોળ લેવો તમારે કા હા આમ કા કરો બધાય મફતય નહીં મફતય નહીં આ ગોળ ખારો ગોળ હારો ખારો લાગે ખારો કઈ દીધું આ તો મુંદલ હારો ને આ હાવ હારો નથી હારા અમારે લેવો હાલો તો કિશોરભાઈ લેવો કિશોરભાઈ લેવો હાલો ગોળ દઈ દો 5 રૂપિયાનો કિલો નવો માલ લેવો હાલો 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 કિશોર મામા આવ્યો કિશોરભાઈ જય શ્રી કૃષ્ણ એ કિશોરભાઈ કિશોરભાઈ જય શ્રી કૃષ્ણ તો દાદા હવે તો ગાડી ઉપર બેસી ગયા ગોળ તો મને સૂકવી દેવો હા જોતી જેને લેવો ત્યાં ન જાવું જ્યાં નથી લેવો ત્યાં ધરા જાવું આ ગોળ છે ને તીખો લાગે મીઠો નહીં આ ગોળનો ડબ્બો તો ઉલરી ઉલરીને ઠકરા મારી હા પણ અમે ક્યાં ના પાડી આવે તો ના પાડ હાલો બ્રશ કરી લઈ હવે હે? હાલો હાલો આજ તો વહીના ગાંઠિયા ખાયા વહીના ગાંઠિયા હે તારા વૈના ગાંઠિયા ખાવા આમ જવું હોય તો હાલો હવે માસી વાળી પછી ઈશારો નખરા કરજો હાલો હવે મંદિરે જઈ આવ્યા જો અત્યારે રસોઈ નથી કર્યું હાલો હવે ધારાબેન ને ખાવા છે વણેલા ગાંઠિયા તો વણેલા ગાંઠિયા લઈ આવીએ ને પછી મળીએ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો લાઈક કરજો અને શેર કરજો તો થોડીક વાર રહીને મળું આવજો બાય બાય ચાલો બધાય ગરમા ગરમ વણેલા ગાંઠિયાનો નાસ્તો કરવા વણેલા અને પાટા બેય છે હો તો ધારા બોલાવે નાસ્તો કરવા હાલો જલ્દી આવી જાઓ જો 2 ચટણી છે લીલી ને લાલ ચટણી અને પપૈયાનો સંભારો મરચા ભરેલા મરચા અને જે આમાંય ચટણી અને સંભારો છે કેમ કે 2 ગાંઠિયા અલગ અલગ જગ્યાએથી લઈ આવ્યા વણેલા ગાંઠિયા બીજેથી લઈ આવ્યા ને આ અમારે જયંતિ બાપાના પ્રખ્યાત છે પાટા કા એમાં છે ચીબડાનો ને કેરીનો સંભારો એની ચટણી બહુ મસ્ત હોય જો આ ચટણી ને આ ચટણીમાં એટલો ફેર હોય લાલ લીલી છે તો હાલો બધાય આવી જાઓ ને ચાય તૈયાર જ છે તો ગરમા ગરમ ચા ને વણેલા ગાંઠિયા નાસ્તો કરી લઈએ નહીતર છે ને વાતું કરતા રહેવું તો ગાંઠિયા ખરી જાય કેમ કે રસ્તામાંથી ને ત્યાં પહોંચે તો અડધા ઠરી જાય અને વણેલા તો ગરમ હોય તો જ ખાવાની મજા આવે તો હાલો નાસ્તો કરી લઈએ પછી મળીએ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ટાઈમ થયો છે 11:10 અને સવારના જે વાસી કામ હતા એ બધા થઈ ગયા છે અને ત્રાંબાના અમને પિત્તળના વાસણ ઉટકવાના હતા એ ઉટકા અને ધારાને નવરાવી ને બસ હવે મારે તૈયાર થવું છે જો સવારની આમ જ હાલત છે તો જો ધારા છે ને આ પૂજાના વાસણે ફૂંકાવે છે તમને બતાવું જો ધારાને એવો કામ કરવાનો શોખ છે ને જો તો એ અહીંયા મેં બેડા હૂકવા તડકે તો હું આ હુકવતી હતી તો દોડીને આવી જો માથું નીતરતું જ છે અને આ પૂજાના જે વાસણ છે ને બધા લોટી ને દિવેલિયા ને થાળી એ બધા આ ઝૂટકી નાખ્યા તો ધારા જો અહીં તડકે હૂકવે છે તો હવે આને તડકે હુકાવા દે હું અને ધારા સીધ જવું હવે તૈયાર થઈને આપણે જો વાળ હરખા છે ને કોરાઈ નથી કર્યા હો ધારાએ
હું અહીં પહોંચી ગઈ ને પછી વાહે દોડી કે મમ્મા હું જાઉં હું તો હાલો હવે ધારાને તૈયાર કરી દઉં, હું તૈયાર થઈ જાઉં. તો હવે ત્યાં જઈને જ મળશું સીધા કપિલ મામાને ઘેરે, કા ધારા? તો હાલો હું ધારા બે તૈયાર થઈ જાય પછી મળીએ. આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો અમે પહોંચી ગયા છે મામાને ઘેરે અને રસોઈ બને છે. ક્યાં ગયો ગોરધન? હાય, જય શ્રી કૃષ્ણ. ઊભો રહેજે, ઊભો રહેજે. જય શ્રી કૃષ્ણ. તૈયાર ખાવા વાળા મહેમાન કા? જય શ્રી કૃષ્ણ. આપણે રાધેશ્યામ બોલવાનું ભાઈ. હા, અમારે વરસાદ નણંદ બહુ છેટી રહી કા, બસ ન મળે ને. તો હાલો થોડીક વાર રહીને મળીએ. બધા જમવા તો ધારા ને પપ્પા ને ભવ્ય ને એના પપ્પા ને બધા બેસી ગયા છે જમવા. તો તમે આવી જાઓ. તો જમવામાં છે શ્રીખંડ, રોટલી, દાળ, ભાત, શાક, કેરીનું કાચું અને તરેલા ભૂંગળા ને ગાયની તાજા દૂધની ઠંડી ઠંડી છાશ. તો હાલો, સાહેબને તો જોરદાર ભૂખ લાગી ગયા. ચૈતર મહિનાનું વસૂલ કરવાના છે, આખા મહિનાનું. કા કપિલ? જવાબ નથી દેતા. ના, તો તમારું હાલે તો તમે ખાવે કે આજે આવ્યા છે તો હવે એવું હતું. તો હાલો હવે જમી લઈએ. અને આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, બાય.